नमस्ते विद्यार्थी मित्रों, आप सौ मित्रों एंटायर स्टडी चैनल पर हार्दिक स्वागत है। मित्रों, आजना लेक्चर में आप पेपर नंबर 303 एडवांस्ड कैलक्युलस 1 नो यूनिट नंबर 4 आज आप शुरुआत करवाना छे। गया लेक्चर में मित्रों आपणे पेपर नंबर 304 नो यूनिट नंबर 3 आपणे कम्प्लीट कर्यु, एटले के सिलेबस में आपणे आम जोईए तो मित्रों आपणे बे पेपर छे ने एक शू छे प्रेक्टिकल नो पेपर, एटले थियरी ना बे पेपर ने टोटल आपणे केटला यूनिट थशे, चार एक पेपर में चार यूनिट आए एट बे पेपर के 8 यूनिट थे, एम आप एक यूनिट पूरु थो बराबर, हमें आप 7 यूनिट बाकी रहा। हमें मित्रों पहला तो आप सौ प्रथम जे पेपर नंबर 304 में यूनिट नंबर जे 3 आप पूर्ण कर दीदे बराबर, एम कहीं तमने कहीं डाउट नहीं कहीं हो बराबर तो तब मैं पूछी सको। तो आजना लेक्चर में पहले तो आप जे यूनिट नी शुरुआत करवाना छे पेपर नंबर 303 एडवांस कैलक्युलस 1 ने एनू नंबर आपणे यूनिट नंबर चौथु आपणे चालू करवाना छे। तो पहला तो आपणे सौ प्रथम यूनिट 4 में क्या क्या टॉपिक आपणे आवे छे ते जोई लीए, त्यारबाद आजनो टॉपिक आपणे चालू करीए। तो मित्रों आपणे पेपर नंबर 303 एनु नाम छे एडवांस कैलक्युलस 1। पेपर ना नाम तमे खास याद रखजो, प्रेक्टिकली एग्जाम में आपने वायवा में प्रेक्टिकल में वायवा में आना क्वेश्चन पूछाय छे, एटले बहु दर वक्त आ क्वेश्चन पूछे छे लोको के पेपर नंबर अने क्या एनु पेपर नुं नाम शुं छे ई बधुं तमने याद होवुं जोईए। तो आ पेपर में आप 303 में यूनिट नंबर 4 थी आप शुरुआत करीए छीए। हवे जोईए एम कया कया टॉपिक आपणे आवे छे। तो यूनिट नंबर 4 में मित्रों एनु वेइटेज केटलू छे मार्कनू, 18 मार्कनू आपणने आ यूनिटमांथी पूछाय छे। तो कया कया टॉपिक छे आमां, टेलर्स एंड मेक्लोरिन्स एक्सपांसन फॉर फंक्शन ऑफ सेवरल वेरिएबल प्रूफ फॉर केसिज ऑफ टू वेरिएबल ओनली, एट्ले कि टेलर्स एंड मेक्लोरिन एक्सपांसन जेनी फॉर्म्युला है एना आधारित एनु पेला फॉर्म्युला आवशे, त्यारबाद एना आपणे एक्जाम्पल आपणे कैलक्युलेट करीशुं। पछीनो टॉपिक छे ते बीटा एंड गामा फंक्शन। आ बीटा एंड गामा फंक्शन छे, पछी रिलेशन बिट्वीन बीटा एंड गामा फंक्शन, डुप्लिकेशन फॉर्म्युला, प्रॉपर्टीज ऑफ बीटा एंड गामा फंक्शन्स, पछी इक्वेशन ऑफ टेन्जेंट प्लेन एंड नॉर्मल टू सरफेसेस, इक्वेशन ऑफ टेन्जेंट एंड नॉर्मल प्लेन टू कर्व। आम तमे मित्रों जो तो आ यूनिटमां आपणे त्रण पार्ट पड़े छे बराबर, जो आपणे टेलर अने आ मेक्लोरिनो एक पार्ट थई जशे, पछी आ बीटा जे गामा वाळुं छे ने ई आखो एक अलग टॉपिक छे, बीटा गामा वाळो आपणे जोईए तो क्यां सुधी चाले छे आपणे अहीं सुधी, एटले ई एक टॉपिक बनी जाय छे, ई एक पार्ट बनी जाय छे। अने एक आ पार्ट आ छेलो इक्वेशन ऑफ टेन्जेंट प्लेन एंड नॉर्मल टू सरफेसिस अने टेन्जेंट वाळो टूंकमां बराबर। એટલે આમ જોઈએ તો આમાં મુખ્ય ચાર પાર્ટ ત્રણ પાર્ટમાં આપણે ટૂંકમાં કામ કરશું ટૂંકમાં। તો આજે યુનિટની શરૂઆત યુનિટ નંબર 4 ની આપણે જે શરૂઆત છે એ આ ટોપિકથી કરશું આપણે, ઇક્વેશન ઓફ ટેન્જન્ટ પ્લેન એન્ડ નોર્મલ ટુ સરફેસીસ એન્ડ ઇક્વેશન ઓફ ટેન્જન્ટ એન્ડ નોર્મલ પ્લેન ટુ કર્વ। તો લેક્ચરની શરૂઆત કરીએ આપણે આ ટોપિકથી આજે। તો ટોપિક યુનિટ નંબર 4નો આપણે આજે લેવાના છીએ ટેન્જન્ટ લાઇન અને નોર્મલ પ્લેન ટુ કર્વ્સ।
तो आजना लेक्चर में आप आ टॉपिक विषे आप चर्चा करवाना छे। एटले हवे मित्रों तमे खास ध्यान राखजो कि आप हवे क्यूँ पेपर लीए से 303 लीए छे, एटले अलग आनी बुक बनावी पड़शे, बराबर? एटले ध्यान राखजो ई बाबत। तो जेम अगाउ वात करी पेपर 303 एडवांस कैलक्युलस 1 यूनिट 4 एनो पेलो टॉपिक टेन्जेंट लाइन एंड नॉर्मल प्लेन टू कर्व्स। तो मित्रों पहला आपणे टॉपिक जे छे एनी चर्चा करीए। तो टेन्जेंट लाइन, टेन्जेंट एटले पहला आपणे समझी लीए टेन्जेंट एटले शुं थाय छे। गुजरातीमां एने केवुं होय तो आपणे स्पर्शक, शुं थशे? स्पर्शक। પણ હવે સ્પર્શક એટલે શું? બેઝિકલી આપણે તમે સમજો તો કોઈ પણ એક સર્કલ લઈએ આપણે મિત્રો, બરાબર, એ સર્કલને કોઈ રેખા એક જ બિંદુમાં છેદે, એક જ બિંદુમાં છેદે, એ બિંદુ આપણે પી લઈએ અને આ રેખા એલ લઈએ, તો રેખા એલ છે એ સર્કલને માત્ર એક જ બિંદુ પીમાં છેદે છે, તો એ રેખા એલ જે છે આ એ શું બની જશે? સ્પર્શક, વર્તુળનો શું બની જાય? સ્પર્શક। ને એને ઇંગ્લિશમાં કેવું હોય તો શું કહેવાય? ટેન્જેન્ટ, ટેન્જેન્ટ લાઇન એટલે સ્પર્શક લાઇન। અને નોર્મલ પ્લેન, પ્લેન એટલે એ તમને ખબર છે તલ, શું કહેશું આપણે એને? તલ, એક સમતલ પણ તમે કહી શકો, એક આખું તલ, બરાબર, એટલે કે એક પ્લેન કોઈ પણ, બરાબર। ટુ કર્વ, કર્વ એટલે શું થશે? વક્ર, બરાબર, એ જો વક્ર કોઈ પણ હોય આ એક બિંદુમાં એને છેદે છે તો એના માટે શું થઈ ગયો? સ્પર્શક થઈ જશે। તો એના વિશે આપણે ચર્ચા કરવાની છે। તો પહેલાં આપણે આમાં છે ને, આમાં થિયરી આવતી નથી, માત્ર એના સૂત્ર આવશે, એટલે એના શું આવશે? ફોર્મ્યુલા આવશે અને ત્યારબાદ એના એક્ઝામ્પલ, એટલે આવી રીતે બે થિયરી આવશે, એટલે ટૂંકમાં બે નોંધ સ્વરૂપે એના સૂત્ર આવશે, ત્યારબાદ એના એક્ઝામ્પલ, એટલે આ આખો પાઠ એક પૂરો થઈ જશે। અને આ એક્ઝામની દ્રષ્ટિએ ખૂબ જ IMP છે, અને આપણને એક્ઝામ્પલ પૂછાતા હોય છે, 7 માર્કમાં પૂછાય છે આપણને, એટલે એક્ઝામની દ્રષ્ટિએ પણ આ ખૂબ IMP છે। હવે મિત્રો સમજીએ તો આપણને FXYZ ઇક્વલ ટુ 0, GXYZ ઇક્વલ ટુ 0 એટ પોઈન્ટ X1Y1Z1। હવે મિત્રો એ બે ફંક્શન છે F અને G, અને જે ફંક્શન આપણને એ પાછી કેમાં લેવાના છે? 3D, એટલે કે એમાં શું હશે? XYZ કોઓર્ડિનેટ, એટલે કે 3D આપણે આખું ઇમેજિનેશન કરવાનું છે, એટલે જે આપણે ફંક્શન લઈએ છીએ એમાં XYZ સ્વરૂપે હશે, એવી રીતે જીમાં પણ XYZ આ બે ફંક્શન છે, બરાબર, અને એના એક પોઈન્ટ માટે આપણે ફોર્મ્યુલા ફાઇન્ડ કરવાની છે, પોઈન્ટ છે X1Y1Z1। હવે પહેલું જે સૂત્ર છે મિત્રો એ સમજીએ આપણે, પહેલું સૂત્ર છે ટેન્જેન્ટ લાઇનનું, એટલે સ્પર્શક, સ્પર્શક જે લાઇન છે એનું આપણે પહેલાં એનું સૂત્ર જોઈએ। સૂત્ર યાદ રાખવાનું લોજિક છે એ તમે ખાસ યાદ રાખજો, કઈ રીતે યાદ રાખવાનું સૂત્ર? હવે જો મિત્રો પહેલાં શું આવશે? X-X1, Y-Y1, Z-Z1। પહેલાં આપણે આની વાત કરીએ પછી આગળ વધીએ, તો અંશમાં શું લેવાનું? X-X1। હવે અંશમાં એક્સના ઘટકો આવતા હોય મિત્રો તો જે નીચે છેદમાં છે, હવે છેદમાં શું છે? મોડ નથી, શું છે? એ નિશ્ચાયક દર્શાવે, શું દર્શાવે છે? નિશ્ચાયક। તો નિશ્ચાયકમાં એક્સ વાળું એક પદ આવશે નહીં, એટલે હવે આપણે જો ક્રમનું મહત્વ છે, એક્સ પછી શું આવે? વાય, વાય પછી શું આવે? ઝેડ। હવે એક્સ તો આપણે અહીંયા આવી ગયો સંસમાં, તો એક્સ પછી હવે છેદમાં આપણે કયો લેવાનો આવે? વાય, ત્યારબાદ શું લેવાનો આવે? ઝેડ। આ ક્રમમાં આપણે આગળ વધશું, તો X-X1 છેદમાં અહીંયા શું આવશે? FY, આ પહેલી રો કહેવાય અને આ બીજી રો, ઊભા છે પહેલો સ્તંભ, આ બીજો સ્તંભ, આ અગ્ર વિકર્ણ અને આ પ્રતિ વિકર્ણ,
આ નિશ્ચાયકની બેઝિક માહિતી. તો મિત્રો આજે પ્રથમ રો છે એમાં શું આવશે? એફ વાય. પછી શું આવશે? એફ ઝેડ. એવી રીતે મિત્રો પેલી રોમાં એફ ફંક્શન આવશે, બીજી જે પંક્તિ છે રો એમાં શું આવશે? જી ફંક્શન, એટલે જી વાય જી ઝેડ. હવે આ એફ વાય એનું તમે અર્થઘટન કરો એટલે શું થાય? ફંક્શન એફનું વાયને સાપેક્ષે તમારે વિકલન કરવાનું. એવી રીતે એફ ઝેડ, એફ ઝેડ એટલે શું કહેવાય? ફંક્શન એફનું ઝેડને સાપેક્ષે વિકલન. એવી રીતે જી વાય એટલે કે ફંક્શન વાયનું જીને સાપેક્ષે વિકલન. બરાબર? તો એ તમે આઈડિયા આવી ગયો હશે. હવે આની ઉપર ધ્યાન આપીએ તો શું છે એમાં? આ એક્સ માઇનસ એક્સ વન તો આવી ગયું, એક્સ પછી શું આવશે? વાય આવે, એટલે વાય માઇનસ વાય વન. દરેક જે છે એક્સ વાય જે કોઓર્ડિનેટ છે એને આપણે એના બિંદુમાંથી શું કરવાના છે? બાદ કરો છીએ, બાદ કરીએ છીએ. વાય માઇનસ વાય વન. હવે વાય આવી ગયું મિત્રો, તો આપણો જે ક્રમ હતો એ યાદ જ છે આપણને. વાય પછી શું આવે? ઝેડ. એટલે હવે પહેલી રોમાં શરૂઆત ક્યાંથી થશે? એફ ફંક્શન છે તો આપણને ખબર જ છે, પણ હવે શરૂઆત ક્યાંથી થશે? ઝેડ. એટલે પહેલાં શું આવશે? એફ ઝેડ. ઝેડ આવી ગયો, પછી પાછો કયો ક્રમ આવે? એક્સ આવે, એટલે શું આવશે હવે? એફ એક્સ. હવે બીજી રો જોઈએ આપણે તો ફંક્શન બદલાશે, ક્રમ તો એમનો રહેશે. ઝેડ એક્સ તો અહીંયા શું આવશે? ઝેડ એક્સ જ આવશે, ખાલી એફની જગ્યાએ શું આવી જશે? જી આવી જશે. હવે છેલ્લો જે એનો એલ ઓલું છે ફોર્મ્યુલાનું પદ એ સમજીએ, તો છેલ્લે શું લેશે? ઝેડ માઇનસ ઝેડ વન. તો ઝેડ માઇનસ ઝેડ વન માટે ક્રમ મુજબ આપણે આગળ આવીએ તો ઝેડ તો આવી ગયો છે, તો પાછો આગળ વધીએ તો ઝેડ પછી શું આવશે? એક્સ. તો પહેલાં શું આવશે? એફ એક્સ, પછી શું આવશે? એક્સ, પછી વાય, એટલે એફ વાય. હવે એફ પછી કયું ફંક્શન છે? જી ફંક્શન, જી એક્સ જી વાય. હવે યાદ રાખવા માટે બહુ સિમ્પલ છે મિત્રો, શું કરવાનું તમારે? એક્સ માઇનસ એક્સ વન, વાય માઇનસ વાય વન, ઝેડ માઇનસ ઝેડ વન. તો પહેલાં એક્સ માઇનસ એક્સ વન આવે, બરાબર મિત્રો? તો હવે એક્સ માઇનસ એક્સ વન તો આવી ગયું, તો છેદમાં હવે શું આવશે? પહેલી રોમાં એફ ફંક્શન આવશે, તો એક્સ ઉપર આવી ગયું લાઈવ, એફ વાય આવે, પછી શું આવે? એફ ઝેડ આવે. બીજી રોમાં શું આવશે? જી આવે, જી વાય જી ઝેડ, નિશ્ચાયક પૂરો. એવી રીતે વાય માટે, એવી રીતે ઝેડ માટે. ટૂંકમાં અહીંયા વાય ઝેડ તો નીચે વાય ઝેડ આવે, ખાલી ફંક્શન બદલાય. એફ હોય તો અહીંયા શું આવે? જી આવે. એવી રીતે અહીંયા વાય આવી ગયું તો અહીંયા શું આવશે? ઝેડ એક્સ. અને પહેલાં એફ પછી જી. એવી રીતે ઝેડ આવી ગયું તો અહીંયા શું આવે? એક્સ પછી વાય. અહીંયા પણ એક્સ અને વાય. હવે આગળ એનું આપણે શું કરવાનું છે? નિશ્ચાયકનું શું આપવાનું છે? સાદુરૂપ દેવાનું છે. પણ આપણે એક્ઝામ્પલમાં જ્યારે એક્ઝામ્પલ પૂછાશે ટેન્જન્ટ લાઈનનો, ત્યારે આપણે આ તે સૂત્ર વાપરશું સર, કારણ કે આપણા માટે સરળ રહેશે એટલા માટે. હવે આપણે જો અંશ તો એઝ ઇટ ઇઝ રાખીએ છીએ, હવે નિશ્ચાયકમાં તમે સાદુરૂપ કાપો કોઈ પણ, તો એફ વાય એફ ઝેડ, જી વાય જી ઝેડ. હવે આનું તમે સાદુરૂપ આપો નિશ્ચાયકનું, તો શું કરવાનું? અગ્ર વિકર્ણનો ગુણાકાર માઇનસ પ્રતિ વિકર્ણ. તો અગ્ર વિકર્ણ કયા છે આમાં? એફ વાય જી ઝેડ, એટલે એફ વાય જી ઝેડ માઇનસ પ્રતિ વિકર્ણ, એટલે આ થશે એફ ઝેડ જી વાય. તો આ નિશ્ચાયકનું શું થઈ ગયું? સાદુરૂપ. તો આવી રીતે આગળ વાય માટે અને ઝેડ માટે આપણે આપીશું. તો આનો આન્સર આપણને શું મળશે? એફ વાય જી ઝેડ માઇનસ એફ ઝેડ જી વાય. હવે વાય માઇનસ વાય વન તો એઝ ઇટ ઇઝ, આ બેનું તમે કરો એટલે શું આવશે? એફ ઝેડ જી એક્સ માઇનસ એફ એક્સ જી ઝેડ. હવે આના માટે જોઈએ તો ઝેડ માઇનસ ઝેડ વન, હવે આનું તમે કરો તો શું આવશે? એફ એક્સ જી વાય માઇનસ જી એક્સ એફ વાય, એટલે એફ વાય જી એક્સ. તો આ વસ્તુ જે આપણે સમજાય મિત્રો એ કોની છે? ટેન્જેન્ટ લાઈન માટે. હવેનો જે આપણે છે થિયરી કોની છે? આમાં જો થિયરી બહુ આવતી ને, ખાલી એનું સૂત્ર આપણે યાદ રાખવાનું છે અને સૂત્ર ઉપરથી એના એક્ઝામ્પલ આવશે. આટલું કરશો એટલે આ ટોપિક આખો આપણો પૂરો. અહીંયા
હવે ટેન્જન્ટ લાઇન પછી નોર્મલ પ્લેનનું સૂત્ર તો બહુ સરળ છે, બરાબર. જેને ટેન્જન્ટ લાઇનનું આવડી જશે એને નોર્મલ પ્લેનનું તો સરળતાથી આવડી જશે. એમાં કાંઈ ડિફરન્સ છે ને, જો સાવ સરળ છે. જો શું તમારે યાદ રાખવાનું છે, જો સમજો અહીંયા. હવે અહીંયા જે છે ને મિત્રો, અંશ અને છેદ. અંશમાં છે એક્સ માઇનસ એક્સ વન, ને છેદમાં આવું છે આખું એફ વાય જી ઝેડ માઇનસ એફ ઝેડ જી વાય. તો હવે તમારે શું કરવાનું છે, આ અંશ અને છેદનો ખાલી તમારે શું કરવાનું છે, ગુણાકાર. પછી આ ઇક્વાલિટી છે ત્યાં તમારે શું કરી દેવાનું છે, એડિશન. અને એ બધાની બરાબર શું મૂકી દેવાનું, ઝીરો. આટલી વસ્તુ તમે ચેન્જીસ કરો ને મિત્રો, એટલે ઓટોમેટિક કોનું સૂત્ર આવી ગયું, નોર્મલ પ્લેનનું આવી ગયું. જુઓ તમે, હવે આપણે સમજીએ. જો આ અંશ અને છેદ છે એનો શું થઈ ગયો, ગુણાકાર. હવે આ ઇક્વાલિટી છે ને શું આવી ગયો, સરવાળો. હવે અંશ અને છેદ છે એનો શું થઈ ગયો, ગુણાકાર. ઇક્વાલિટી છે ત્યાં શું થઈ ગયો, એડિશન. અંશ અને છેદનો શું થઈ ગયો, ગુણાકાર. અને એ બધાની બરાબર શું આવી જશે, ઝીરો. બીજો કાંઈ તમારે ચેન્જીસ કરવાનો નથી, છે ને સરળ. તો હવે ખાલી તમને શું મેં કીધું, તમને ટેન્જન્ટ લાઇનનું તમને આવડી જશે, એની ઉપરથી ઓટોમેટિક તમને શું આવડી જશે, નોર્મલ પ્લેનનું આવડી જશે. હવે મિત્રો આના આપણે હવે એક્ઝામ્પલ હવે સમજીએ. આપણે સૂત્રમાં જો બહુ સિમ્પલ જ છે, ખાલી આટલી વસ્તુ તમને યાદ રાખાય, યાદ રહી જશે, એની ઉપરથી તમને બધું આવડી જશે. હવે મિત્રો પહેલો એક્ઝામ્પલ આપણે સમજીએ. ફાઇન્ડ ધ ઇક્વેશન ઓફ ટેન્જન્ટ લાઇન એન્ડ નોર્મલ પ્લેન ટુ ધ કર્વ 9x² માઇનસ 4y² માઇનસ 9z² પ્લસ 36 = 0. અને સેકન્ડ જે આપણને આપેલું છે ઇક્વેશન, 3x પ્લસ વાય માઇનસ ઝેડ માઇનસ 1 = 0. અને પોઈન્ટ આપેલો છે 8.2 - 3 2. તો આપણે શું ફાઇન્ડ કરવાનું કીધું છે આપણને, ટેન્જન્ટ લાઇન એન્ડ નોર્મલ પ્લેન. હવે ટેન્જન્ટ લાઇન અને નોર્મલ પ્લેન માટે આપણને ઇક્વેશન આપેલા છે અને પોઈન્ટ આપેલો છે, એનો ઉપયોગ કરીને આપણે આ બંને વસ્તુ શોધવાની છે. પહેલાં તમે આખી સિસ્ટમ સમજી લો, કઈ રીતે આખો એક્ઝામ્પલ આપણે એને સોલ્વ કરીએ છીએ, બરાબર. એટલે આપોઆપ તમને પછી આઈડિયા આવી જશે કે કઈ રીતે એને એક્ઝામ્પલને સોલ્વ કરવો. હવે મિત્રો આપણે વાત કરીએ તો આજે થિયરીમાં હમણાં ત્યાં જોયું હતું, બે ફંક્શન આપણે હોય છે એમાં કે એફ એક્સ વાય ઝેડ ઇક્વલ ટુ 0 અને જી ફંક્શન એક હોય છે એક્સ વાય ઝેડ ઇક્વલ ટુ 0. આના આ બે સમીકરણો આપણને આપેલા હોય છે, એ જે થિયરીમાં આપણે જોયું હતું. એટલે આપણને રકમમાં એક્સ વાય ઝેડ વાળા સમીકરણ આપેલા હશે. પહેલું જે હશે એને આપણે મોસ્ટ ઓફ આપણે એફ તરીકે કન્સિડર કરશું, બીજું જે હશે એને આપણે જી તરીકે કન્સિડર કરશું. અને આ પોઈન્ટ છે આપણો મિત્રો, એ તો આપણો જે બિંદુ છે જે થિયરીમાં, એ જ તે આમાં બનશે એક્સ વન વાય વન ઝેડ વન વાળું. તો હવે એ સૂત્ર પ્રમાણે આપણે આગળ વધીએ મિત્રો, તો સૂત્રમાં તમને ખ્યાલ હોય તો આપણે નિશ્ચાયકમાં એફ એક્સ એફ વાય એફ ઝેડ પછી જી એક્સ જી વાય જી ઝેડ આ બધાની જરૂર પડે છે. તો પ્રથમ આપણે શું કરીએ, આ બધી વસ્તુ અલગથી પહેલાં આપણે ગોતી લઈએ, પછી ડાયરેક્ટ આ બધી કિંમત સૂત્રમાં મૂકીએ. તો આપણી પાસે સોલ્યુશન જોઈએ તો હિયર 9x² માઇનસ 4y² માઇનસ 9z² પ્લસ 36 = 0 એન્ડ 3x પ્લસ વાય માઇનસ ઝેડ માઇનસ 1 = 0. તો પહેલાં આપણે આને આપણે એફ તરીકે લઈએ, કન્સિડર કરો. તો પહેલાં એનું આપણે એક્સને સાપેક્ષે કરશું વિકલન, પછી વાયને સાપેક્ષે અને પછી ઝેડને સાપેક્ષે.
હવે તમે મિત્રો આનું આ સમીકરણ તમે x ને સાપેક્ષે કરતા હોય વિકલન, તો જ્યારે x ને સાપેક્ષે તમે વિકલન કરો તો એની સિવાયના જે ચલ હોય કે અચળ સંખ્યા હોય એ એના માટે શું કહેવાય? કોન્સ્ટન્ટ કહેવાય. એટલા માટે એનું વિકલન આપણને શું મળશે? ઝીરો. હવે આનું આપણે એફ એક્સને સાપેક્ષે કરો મિત્રો, તો એફ એક્સ ઇક્વલ ટુ, હવે 9x² નું વિકલન શું થાય? બે આગળ આવશે ઘાત, એટલે 9 × 2 = 18, x² નું થશે 2x, એટલે 18x. હવે વાય ઝેડ એ એક્સનું સાપેક્ષે કરતા હોય ત્યારે એ શું થઈ જાય? કોન્સ્ટન્ટ, એટલે એનું શું થઈ જશે? ઝીરો. અને 36નું તો અચળ સંખ્યા છે એટલે એનું વિકલન શું થાય? ઝીરો. એટલે ફાઇનલી આપણને શું મળે છે? 18x. એટલે શું મળ્યું આપણને? 18x. હવે મિત્રો એ 18x માં હવે જો આ જે એક્સ વાય ઝેડ જે છે એ આપણા માટે અહીંયા કન્સિડર કરો તમે, એક્સ વાય અને ઝેડ, એટલે એક્સના સ્થાને આપણે કેટલા મૂકશું? 2. આ એક્સ વાય અને ઝેડ, તો એક્સના સ્થાને આપણે 2 મૂકો તમે, એટલે 18 × 2 = 36, એટલે એફ એક્સની કિંમત કેટલી મળે છે ફાઇનલ આપણને? 36. હવે મિત્રો આનું આપણે વાયને સાપેક્ષે તમે કરો વિકલન, તો વાયને સાપેક્ષ કરો એટલે આ 0 થઈ ગયું, આ 0 થઈ ગયું, આ 0, વીધું ખાલી −4y² અને y² નું 2y, એટલે 2 આગળ આવે એટલે 4 × 2 = 8, એટલે −8y વિકલન થશે. હવે વાયની કિંમત આપણે બિંદુમાંથી લ્યો તો વાયની કિંમત કેટલી છે? −3, તો −8 અને −3 એટલે કેટલું આવશે? 8 × 3 એટલે 24, −−+ એટલે 24. હવે મિત્રો આનું તમે ઝેડને સાપેક્ષે કરીએ વિકલન આપણે, હવે તો ઝેડને સાપેક્ષ તમે કરતા હો ત્યારે એક્સ વાય કેવું થઈ જાય? કોન્સ્ટન્ટ, એટલે એનું થઈ ગયું 0, આ પણ થઈ ગયું 0, તો આટલાનું તમે કરો એટલે શું આવશે? −2 આગળ આવે એટલે 18z, એટલે −18z. હવે મિત્રો ઝેડ ની કિંમત આપણે બિંદુમાંથી લઈએ તો કેટલી છે? 2, તો 2 મૂકો એટલે 18 × 2 = 36, પણ કેવા આવશે? −. તો એફ ફંક્શનનું કામ અહીંયા પૂરું, બરાબર. હવે આપણે આર ફંક્શન લઈએ, ઇક્વેશન લઈએ અને એને આપણે જી તરીકે કન્સિડર કરીએ છીએ, તો આમાં રીતે આપણે જેમ આની જેમ જ તે પ્રોસેસ કરશું. તો હવે આમાં જીનું એક્સને સાપેક્ષે તમે વિકલન કરો તો આ તો બધું શું થઈ ગયું? 0. ખાલી 3x નું વિકલન થશે 3, એટલે gx = આપણને શું મળ્યું? 3. હવે મિત્રો તમને પ્રશ્ન થાય કે અહીંયા તો આપણે એક્સ વાય અને ઝેડમાં આવતું અને પછી એક્સ આવતું હોય તો આપણે બિંદુમાંથી કિંમત મૂકીએ, બરાબર, પછી એનો આન્સર લખતા આપણે. પરંતુ મિત્રો અહીંયા જો કોઈ ચલ છે નહીં, વેરિયેબલ છે નહીં, વેરિયેબલ નથી, ડાયરેક્ટ આપણને શું મળી જાય છે? આન્સર. તો કાંઈ કિંમત મૂકવાની થશે નહીં. હવે મિત્રો જી વાય માટે આનું તમે વાયને સાપેક્ષે કરો એટલે શું આવશે? આ 0 થઈ ગયું, આ 0, ખાલી વાયનું જ થશે વિકલન, એટલે એનું શું થશે? 1. ટૂંકમાં મિત્રો બહુ સરળ છે, જેના પ્રત્યે આપણે વિકલન કરતા હોય એનું જ તે કરવાનું, બાકી બધા શું થઈ જાય? એના માટે કોન્સ્ટન્ટ થઈ જાય. હવે આપણે જી ઝેડ એટલે ઝેડને સાપેક્ષે કરતા હોય તો ઝેડ ઉપર જ આપણી નજર હોવી જોઈએ, બાકીના બધા પદ શું થઈ જાય? કોન્સ્ટન્ટ, એટલે એનું શું થઈ જાય? વિકલન 0 થઈ જાય. તો ઝેડનું વિકલન શું થશે? 1, અને કેવા આવશે? −. તો ફાઇનલી મિત્રો આપણને એફ માટે મળી ગયા વિકલનો અને જી માટે પણ મળી ગયા. હવે આ બંને કિંમત આપણે સૂત્રમાં તેના સૂત્રમાં મૂકીએ. હવે મિત્રો ઇક્વેશન ઓફ ટેન્જન્ટ લાઇન ઇઝ, હવે ઇક્વેશન ટેન્જન્ટ લાઇનનું હમણાં આપણે શીખ્યા, બરાબર, એ તમે એકવાર જોઈ શકો છો. પહેલાં શું આવે છે અહીંયા? x − x1. હવે x1 છે, હવે આને શું કહેશું આપણે? આ બિંદુને x1 અને y1, આને શું કહેશું? z1. એટલે આ x1 થયો આપણો, આ y1 અને આ z1. તો મિત્રો સૂત્ર પ્રમાણે આપણે તમે સૂત્ર આરવા તમે જોતા જોજો શું આવે સૂત્રમાં. પહેલાં x − x1 આવે, હવે x1ના સ્થાને હું શું મૂકીશ? 2 મૂકીશ, એટલે અહીંયા શું આવશે? 2.
હવે નીચે તમે ખબર હોય છેદમાં નિશ્ચા એક આવે છે બરાબર, હવે અંશમાં એક્સ આવી ગયો છે એટલે છેદમાં આવા નિશ્ચાયકમાં એક્સ વાળું પદ આવશે નહીં, તો કેવું પદ આવે એમાં વાય અને ઝેડ વાળું, એટલે શું આવે સૂત્ર પ્રમાણે જોઈએ તો આપણે પહેલાં આપણે ફંક્શન એફવાળા આવે પછી શું આવે છે બીજી રોમાં જીવાળા, એફ વાય અને શું આવશે એફ ઝેડ, પછી જી વાય જી ઝેડ, આ આપણે થિયરીમાં સૂત્ર જોયું તો એમાં છેદમાં આ વસ્તુ છે. હવે કિંમત ખાલી મૂકવાની છે મિત્રો, હવે જો એફ વાયની કિંમત તમે જુઓ તો એફ વાય કેટલી છે અહીંયા 24, એટલે અહીંયા શું આવ્યું 24. હવે એફ ઝેડ, એફ ઝેડ કેટલા છે -36, એટલે અહીંયા શું આવશે -36. જી વાય તો જી વાય એટલે કેટલા છે જુઓ તો અહીંયા 1 છે, એટલે અહીંયા શું આવશે 1. પછી છેલ્લો ઘટક શું છે જી ઝેડ, તો જી ઝેડની કિંમત આપણને શું મળે જુઓ તો અહીંયા -1 છે, જો જોયું તમે અંદર જી ઝેડ એટલે કેટલા છે -1. તો આવી રીતે આપણે વેલ્યુ આમાં મૂકવાની છે. હવે મિત્રો આગળ વધીએ તો વાય -y1 આવે, y1 એટલે કેટલા છે આ x1 છે પહેલો ઘટક બીજો ઘટક y1 ત્રીજો ઘટક z1, તો y1 -3 છે, પણ નિયમ પ્રમાણે y -y1 છે તો કિંમત મૂકો તો y1 કેટલા છે તો મિત્રો આપણે આ સ્ટેપ હવે તમને સમજાઈ ગયું હશે બરાબર. એટલે જો એમાં આપણે અંશમાં મેં કીધું એમ કે y -y1 ને y1 એટલે -3, પણ -3 શું થઈ જશે પ્લસ. હવે વાય વાળું છે એટલે તમને ખબર હોય સૂત્ર તમારે ખાસ હવે ધ્યાન રાખવાનું છે, અહીંયા શું આવતું હશે એના છેદમાં એફ ઝેડ y -y1 છેદમાં એફ ઝેડ અને શું આવશે fx, અને છે એવી રીતે gx આ વાય માટે. પછી ઝેડ માટે જોઈએ જ લઈએ આરવા તો z -z1 છેદમાં ઝેડ આવી ગયું એટલે છેદમાં શું આવશે xથી શરૂઆત થાય મિત્રો, એટલે fx, પછી શું આવે fy, એવી રીતે gx gy. આ આગળના સૂત્ર છે, એમાં ખાલી તમારે ફક્ત કિંમતો મૂકવાની છે, કિંમતો શાંતિથી મૂકવી, ભૂલમાં ખોટી ન મુકાઈ જાય, જો ખોટી મુકાઈ જશે તો આખો આન્સર તમારો ખોટો આવશે. તો આવા કિંમત બધી મૂકી દીધી આમાં, એવી રીતે મિત્રો અહીંયા પણ z -z1, z1 એટલે કેટલા આવે છે આપણે 2 આવે છે, એ હમણાં જ જોયું આપણે, જો z1 એટલે કેટલા છે 2, ત્યારબાદ અહીંયા શું આવે છે fx, એટલે fx એટલે કેટલા છે 36, પછી આવશે અહીંયા fy સૂત્ર પ્રમાણે, તો fy એટલે કેટલા છે 24, અહીંયા શું છે મિત્રો gx, તો gx કેટલા છે સૂત્ર પ્રમાણે જોઈએ તો 3, પછી આવે છે gy એટલે કેટલા છે 1. તો મિત્રો આ જે મળ્યું એ શું મળી ગયું આપણને ઇક્વેશન ઓફ ટેન્જેન્ટ લાઇન, હવે ફક્ત આનું આપણે શું દેવાનું છે સાદું રૂપ. હવે મિત્રો સાદું રૂપ દઈએ આપણે તો x - અંશ તો એમને રહેશે, અહીંયા નિશ્ચાયકનું તમારે સાદું રૂપ દેવાનું છે, નિશ્ચાયકનું સાદું રૂપ દઈએ આપણે તો હવે 24 - 36 1 - 1 તો ઇક્વલ ટુ, હવે આ પહેલાં શું આવશે અગ્ર વિકર્ણનો ગુણાકાર માઇનસ પ્રતિ વિકર્ણ, એટલે -24 - -+36. હવે -24 અને +36 એટલે કેટલા થશે 36માંથી 24 જાય એટલે 12 આવશે, એટલે ફાઇનલી આપણને આ -24 + 36 મળે છે. એવી રીતે y + 3 as it is 36 - 108 એટલે -108 - -+36, z - 2 as it is 36 - 24 - 72. હવે x - 2 as it is 36 માંથી 24 જાય એટલે 12, 108 માંથી 36 એટલે -72, 72 માંથી 36 જાય એટલે -36. હવે મિત્રો આપણને એક આ આન્સર મળ્યો છે બરાબર, હવે આન્સરમાં જો આમાંથી કંઈ કોમન નીકળતું હોય એને છેદ ઉડતા હોય તો કેન્સલ કરવાના, નહીંતર એ આપણો શું થઈ જશે આન્સર. હવે મિત્રો જો આ છેદમાં બધામાંથી જો શું કોમન નીકળે છે
बार कॉमन निकले जो तो बधा मांथी आपणे 12 कॉमन काढ़ी लीए। अंश तो बधा केवो रहेशे? अंश एज इट इज रहेशे। आमांथी 12 कॉमन काढो एटले शुं वधे? 1। आमांथी 12 कॉमन काढो एटले 12 6 72 એટલે -6। આમાંથી તમે 12 કોમન કાઢો 12 13 36 એટલે શું વધે? -3। એટલે ફાઇનલી આપણને ટેન્જન્ટનો જે ટેન્જન્ટ લાઈન હતો એનો આપણને આન્સર મળી ગયો। તો ટેન્જન્ટ લાઈનનો આન્સર આપણને આ મળ્યો। હવે એની ઉપરથી હવે આપણે નોર્મલ પ્લેનનો આન્સર મેળવીએ। હવે નોર્મલ પ્લેન માટે તમને આઈડિયા છે તે શું કરવાનું છે? સૂત્રમાં આપણે સમજાતા જે આન્સર મળે એનો શું કરવાનું? આન્સરને છેદનો ગુણાકાર, ઇક્વાલિટી હોય એને શું કરી દેવાનું તમારે? એડિશન। તો આ બે આન્સરને છેદનો ગુણાકાર ઇક્વાલિટી છે ને એડિશન, આ બેનો ગુણાકાર આન્સરને છેદનો ઇક્વાલિટી છે ને એડિશન, આ આન્સરને છેદનો ગુણાકાર અને બધાની બરાબર શું આવી જશે? 0। હવે મિત્રો સાદું રૂપ દઈએ, આ 1 અંદર ગુણા એટલે એક્સ માઇનસ 2, -6 અંદર ગુણા એટલે -6y -18, -3 અંદર મલ્ટીપ્લાય કરો એટલે -3z +6 અને ઇક્વલ ટુ શું આવશે? 0। હજી આગળ આનું સાદું રૂપ આપીએ આપણે। હવે તમે આગળ સાદું રૂપ તમે આપો એટલે ખાલી એટલું વધશે આપણી પાસે, એક્સ -6y -3z ઇક્વલ ટુ 40। આને આપણે શું કહેશું મિત્રો? ઇક્વેશન ઇઝ નોર્મલ પ્લેન। તો ટેન આને આપણે કહેશું ઇક્વેશન ઇઝ નોર્મલ પ્લેન। તો આવી રીતે મિત્રો આપણને ટેન્જન્ટ લાઇન અને નોર્મલ પ્લેનના એક્ઝામ્પલ પૂછે તો આપણને કઈ રીતે એને સોલ્વ કરવા એ આપણને આવડી ગયું, બરાબર। હવે મિત્રો આની પછીના લેક્ચરમાં આપણે નવો ટોપિક લેશું, ટેન્જન્ટ પ્લેન એન્ડ નોર્મલ લાઇન, એટલે શબ્દોની ઉલટ સુલટ થઈ જશે, બરાબર। આ લેક્ચરમાં આપણે શું જોયું? ટેન્જન્ટ લાઇન જોયું, બરાબર। પણ હવે જે લેક્ચર આપણે લેશું એમાં આપણે શું જોશું? ટેન્જન્ટ પ્લેન અને નોર્મલ પ્લેન છે એની જગ્યાએ શું આવીએ છે? નોર્મલ લાઇન। એટલે જો શબ્દો ઉપર ખાસ તમે ધ્યાન રાખજો, બરાબર। એટલે હવે મિત્રો આપણે નેક્સ્ટ લેક્ચરમાં મળશું ત્યારે આપણે ટેન્જન્ટ પ્લેન એન્ડ નોર્મલ લાઇન વિશે આપણે સમજ મેળવશું અને ત્યારબાદ એના એક્ઝામ્પલ વિશે આપણે ડિસ્કશન કરીશું।